Hello everyone, my name is Bhavesh Chavda and welcome to my YouTube channel. આપણે પ્રીવિયસ વિડીયોની અંદર એડમિન સાઇડ લોગિન પેજ કઈ રીતના ક્રિએટ કરાવવું અને ઓથેન્ટિકેશનની પ્રોસેસ કઈ રીતના કમ્પ્લીટ કરવાની એ આપણે જોયું. આ વિડીયોની અંદર આપણે સેશનનો યુઝ કરી અને યુઝરનું જે સ્ટેટ છે એ કઈ રીતના મેન્ટેન કરી શકાય, એઝ વેલ એઝ સેશનની મદદથી આપણે કઈ રીતના યુઝરને મેસેજ પાસ કરી શકીએ એ આપણે જોશું. પ્રીવિયસ વિડીયોની અંદર આપણે જે એડમિન માટેનું એક ડિરેક્ટરી ક્રિએટ કરેલી છે, જે ડિરેક્ટરીની અંદર આપણે આપણા એડમિનના પેનલ માટેની જે થીમ છે એ થીમ પ્લેસ કરેલી હતી અને એ થીમની અંદર આપણે એનું જે ઇન્ડેક્સ પેજ છે એ ઇન્ડેક્સ પેજની અંદર આપણે ત્યાં લોગિન માટેનું ફોર્મ છે એ મૂકેલું હતું. યુઝર પોતાનું નેમ અને પાસવર્ડ એન્ટર કરી અને સાઇનઅપ બટન ઉપર ક્લિક કરે છે ત્યારે જો સક્સેસફુલ લોગિન થઈ શકે છે અટેમ્પ્ટ, તો આપણે એ ડેશબોર્ડ ઉપર મૂવ કરશે. જ્યારે સક્સેસફુલ લોગિન નથી થઈ શકતું તો ત્યાં આપને એ સેકન્ડ પેજ પર એક મેસેજ પાસ કરે છે. યુઝરનેમ પાસવર્ડ કરેક્ટ છે તો આ રીતના આપણે આપણું ડેશબોર્ડ જોવા મળે છે. જ્યારે યુઝરનેમ અને પાસવર્ડ જો ઇનકરેક્ટ આપવામાં આવે છે અને સાઇન ઇન કરવામાં આવે છે તો આપણે યુઝરનેમ ઓર પાસવર્ડ ઇઝ રોંગનો મેસેજ આપે છે કે જે એક બ્લેન્ક પેજની અંદર આપે છે. ઇન્સ્ટેડ ઓફ ધીસ આપણે શું કરવું છે તો કે આપણું જે લોગિન પેજ છે એ લોગિન પેજ પર જ આપણે યુઝર છે એ યુઝરને ત્યાં મેસેજ આપવું છે કે યોર યુઝરનેમ ઓર પાસવર્ડ ઇઝ રોંગ આ પેજમાં. તો એના માટે થઈને આપણે હવે સેશનનો યુઝ કરી અને જો યુઝરનેમ પાસવર્ડ રોંગ આવે છે તો સેશનમાં આ યુઝરનેમ પાસવર્ડ સ્ટોર કરી અને આ પેજ ઉપર યુઝરને રિડાયરેક્ટ કરશું અને ત્યાં એને એઝ અ એલર્ટ તરીકે આપણે એ મેસેજ શો કરીને આપશું. તો આપણે સ્ટાર્ટ કરીએ. આપણે પ્રીવિયસ વિડીયોની અંદર જે ફાઇલો જોયેલી હતી, ઇન્ડેક્સ ફાઇલ કે જેની અંદર આપણે આપણા HTMLનું વ્યૂ પ્રેઝન્ટ કરેલું છે અને જ્યારે લોગિન બટન પર ક્લિક થાય છે ત્યારે જે પ્રોસેસ માટેનું જે પેજ છે એ છે લોગિન process.php કે જ્યાં આપણે SQLની ક્વેરીફાયર કરી અને એક રિઝલ્ટ ગેટ કરાવીએ છીએ અને ચેક કરાવીએ છીએ કે જે પાસ થયેલ યુઝરનેમ છે અને જેનો પાસવર્ડ આ છે, જો એવો રેકોર્ડ ફાઉન્ડ થતો હોય તો એ યુઝરને કાઉન્ટ કરી અને આપણે આપે. જો કાઉન્ટ છે એ 0 કરતાં વધારે ફાઉન્ડ થાય છે, ઇટ મીન્સ એવો યુઝરનો રેકોર્ડ છે અવેલેબલ છે, તો આપણે એને રિડાયરેક્ટ કરીએ છીએ ડેશબોર્ડ પર. અધરવાઇઝ આપણે એને ત્યાં એક મેસેજ આપી દઈએ છીએ. હવે આપણે અહીંયા એવું કરવું છે કે આપણે મેસેજ આ રીતના નથી આપણે યુઝરને ડેશબોર્ડની જગ્યાએ ઇન્ડેક્સ પેજ ઉપર રિડાયરેક્ટ કરી અને ત્યાં આપણે એને મેસેજ આપવો છે. તો આપણે સેમ આ જ હેડર ફંક્શનનો ત્યાં યુઝ કરશું અને યુઝરને આપણે ઇન્ડેક્સ પેજ પર રિડાયરેક્ટ કરશું. મેસેજ આપણે અહીંથી રિમૂવ કરી નાખશું. દેટ મીન્સ હવે જ્યારે યુઝરનેમ પાસવર્ડ રોંગ હશે ત્યારે યુઝર છે એ પાછો ઇન્ડેક્સ પેજ ઉપર મીન્સ લોગિનના પેજ ઉપર જ રિડાયરેક્ટ થશે. ચેક કરીએ આપણે. ઓકે, પાસવર્ડ યુઝરનેમની અંદર આપણે કોઈ યુઝરનેમ એન્ટર કરીએ, પાસવર્ડમાં આપણે રોંગ પાસવર્ડ એન્ટર કરી સાઇન ઇન કરીએ છીએ. તમે જોઈ શકો છો કે આપણું જે લોગિનનું ફોર્મ છે એ જ પાછું ઓપન થાય છે, મીન્સ રિડાયરેક્ટ થઈ જાય છે. હવે આપણે અહીંયા જો ખોટું પડે છે તો આપણે અહીંયા મેસેજ આપવો છે યુઝરનેમ ઓર પાસવર્ડ ઇઝ રોંગ. તો એના માટે થઈ અને આપણે અહીંયા સેશનનો યુઝ કરવાનો થશે. સેશન સ્ટાર્ટ કરવા માટે PHPની અંદર ફંક્શન છે session_start. જનરલી સેશન છે એ યુઝરનું સ્ટેટ મેનેજ કરવા માટે સર્વરમાં યુઝ થતું એક ફંક્શનાલિટી છે કે જેનો આપણે યુઝ કરી શકીએ છીએ અને આપણે આપણા વેબસાઇટની અંદર સેશનનો યુઝ કરી અને ત્યાં યુઝર છે યુઝરની ઇન્ફોર્મેશન સેશનના એરેમાં સ્ટોર કરાવી શકીએ છીએ. તો અહીંયા સેશન સ્ટાર્ટ કરવાથી હવે આપને સર્વર છે એ એક ગ્લોબલ એરે ક્રિએટ કરીને આપશે જેનું નામ હશે $_session. આ એરેની અંદર તમે કોઈ પણ વેલ્યુઝ છે એ સ્ટોર કરાવી શકો છો અને એને કોઈ પણ પેજ ઉપરથી સેશન સ્ટાર્ટ કરાવી અને તેના આફ્ટર એક્સેસ કરાવી શકો છો. તો અહીંયા આપણે સેશન સ્ટાર્ટ કરાવેલું છે. હવે આપણે આ સેશનના એરેમાં આપણી જે એરર છે એ એરર આપણે સ્ટોર કરાવશું. હું અહીંયા અત્યારે સેશનનો જે એરે છે એને 2 ડાયમેન્શનલ ક્રિએટ કરાવીશ. ફર્સ્ટ આર્ગ્યુમેન્ટ તરીકે આપીશ એરર અને સેકન્ડ આર્ગ્યુમેન્ટ તરીકે આપીશ લોગિન. આપણે જે લોગિન કરીએ છીએ તેમાં એક એરર જનરેટ થાય છે, દેટ્સ વાય મેં ફર્સ્ટ આર્ગ્યુમેન્ટ તરીકે એરર રાખ્યું છે અને કયા પેજમાં અથવા તો કયા પ્રોસેસની અંદર, તો કે લોગિન પ્રોસેસની અંદર, અને એમાં મેસેજ આપીએ છીએ આપણે વેલ્યુઝ તરીકે યુઝરનેમ ઓર
પાસવર્ડ ઇઝ રોંગ. સેવ કરી દઈએ. હવે આપણું સેશન છે, સેશન આ પ્રકારનો એક એરે છે. એ એરેની અંદર આ મેસેજ છે ને સ્ટોર કરીને રાખે છે. એ મેસેજ જો સ્ટોર થયેલો હોય તો આપણે એને ચેક કરાવશું, અને આપણું જે આ ફોર્મ છે કે જ્યાંથી આપણે સાઇન ઇન કરીએ છીએ ત્યાં આપણે ત્યાં એ મેસેજને પ્લેસ કરાવશું. તો તમે જોઈ શકો છો કે એક પેરેગ્રાફ ટેગની અંદર લોગિન બોક્સ મેસેજ ક્લાસ આપેલો છે અને ત્યાં એક મેસેજ આપેલો છે. હું સેમ એવો જ મેસેજ નીચે આપવા માગું છું, બટ મેસેજ તરીકે મારે શું આપવું છે? તો કે મેસેજ તરીકે મારી પાસે જે એરર આવે છે એ એરર મારે આપવી છે. તો એરર આપણે અહીંયા આપવાની થશે. કઈ રીતના આપશું? તો ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા PHP ટેગનો યુઝ કરશું આપણે, કારણ કે આપણે PHPનો કોડ લખવા જઈ રહ્યા છીએ, અને PHPને ઓવર કરી દેશું. જે પણ પેજની અંદર સેશનનો યુઝ કરવાનો થાય છે ત્યારે એ પેજના ફર્સ્ટ લાઇનની અંદર તમારે PHPનો યુઝ કરી અને સેશન સ્ટાર્ટ કરાવવાનું થશે. એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે, સેશન સ્ટાર્ટ કરાવવા માટે થઈ અને હંમેશા તમારે સેશન છે એ એવી જગ્યાએ સ્ટાર્ટ કરાવવું કે જેની ઉપર કોઈપણ પ્રકારનું પ્રિન્ટિંગ ઓપરેશન ન થતું હોય. લાઈક કોઈપણ પ્રકારનો એવો કોડ ના લખેલો હોય કે જે ડોક્યુમેન્ટમાં કોઈ વસ્તુ પ્રિન્ટ કરતી હોય. તો બને ત્યાં સુધી સેશન છે એને ફર્સ્ટ લાઇનની અંદર સ્ટાર્ટ કરાવવાનું. જો તમે સેશન સ્ટાર્ટ કરાવશો એની ઉપર કોઈપણ પ્રકારનું પ્રિન્ટિંગ ઓપરેશન થતું હશે તો ત્યાં તમને એ હેડરની વોર્નિંગ થ્રો કરીને આપશે. તમારું પેજ છે એ રન થશે, પણ ટોપમાં, તમારા પેજના ટોપમાં તમને એક વોર્નિંગ આપવામાં આવશે, હેડર ઓલરેડી સેન્ટ બાય ધીસ, પછી કોઈ લાઇન નંબર કે એવું હશે. તો આપણે સેશન સ્ટાર્ટ કરાવી દીધું છે. હવે આપણે ચેક કરાવવું છે કે સેશનની અંદર વેલ્યુ છે કે નહીં. તો આપણે લખશું ઇફ કોઈ વેરિયેબલની અંદર વેલ્યુ છે કે નહીં એ ચેક કરાવવા માટે એક ફંક્શન છે જેનું નામ છે isSet. ફંક્શનની અંદર આર્ગ્યુમેન્ટ તરીકે તમે કોઈ વેલ્યુ આપી શકો, કોઈ વેરિયેબલ આપી શકો છો. એ વેરિયેબલમાં કોઈ વેલ્યુ સેટ થયેલી છે કે નહીં એ ચેક કરશે. તો આપણે લખશું $_session. 2 ડાયમેન્શનલ એરે છે આપણો. ફર્સ્ટ આર્ગ્યુમેન્ટ છે એરર અને સેકન્ડ આર્ગ્યુમેન્ટ છે લોગિન. આપણે કંઈક એવી કન્ડિશન લખી છે કે જો $_session નામનો જે એરે છે એ એરેની અંદર એરર નામનું ફર્સ્ટ, લોગિન નામની સેકન્ડ ઇન્ડેક્સ જો હોય તો આપણે ત્યાં એ જે વેલ્યુ છે એ વેલ્યુને ગેટ કરાવી છે અને એને પ્રિન્ટ કરાવી છે. જો સેટ થયેલું હોય તો, અધરવાઇઝ એ પેરેગ્રાફ આવશે નહીં. તો પેરેગ્રાફ આપણે જે આ છે એ હવે આપણે અહીંયા મૂકશું. હવે આ જે પેરેગ્રાફ છે એ HTMLનો કોડ છે, તો આપણે PHP ટેગને ઓવર કરવી જોશે અને નીચે નેક્સ્ટ લાઇનમાં જે PHPનો કોડ કન્ટિન્યુ હતો એને આપણે પ્લેસ કરવો જોશે. તો આપણે એવું કરેલું છે કે આટલો PHPનો કોડ લખ્યો છે, તેના આફ્ટર આ કોડ છે એ HTMLનો છે, અને પાછો આટલો કોડ છે એ PHPનો છે. મેસેજ આપણો કેમાં છે? તો કે મેસેજ આપણો છે આ વેરિયેબલની અંદર. તો આપણે વેરિયેબલને લેશું અને અહીંયા આપણે પાછું PHPનો કોડ છે, દેટ્સ વાય PHP ઇકો આપણો જે વેરિયેબલ છે એ વેરિયેબલ અને PHP ટેગ. જો સેશનના એરેની અંદર એરર અને લોગિનનો એરે છે એ ક્રિએટ થઈને એમાં વેલ્યુ આવી હશે, સેટ થયેલી હશે, તો આપણે આ મેસેજ છે એ પ્રિન્ટ થશે. અધરવાઇઝ આ પોર્શન છે એ પ્રિન્ટ થશે નહીં. રિફ્રેશ. ચલો, મેં પાસવર્ડ ખોટો નાખ્યો છે. સાઇન ઇન પર ક્લિક કરું છું. યુઝર નેમ ઓર પાસવર્ડ ઇઝ રોંગ. આપણો જે મેસેજ હતો એ મેસેજ ત્યાં આવી ગયો છે. મેસેજને આપણે કોઈ પણ પ્રકારની CSS આપી શકીએ છીએ. ટાઇલ કલર રેડ. સેવ. રિફ્રેશ. હવે તમે જોઈ શકો છો કે યુઝર નેમ પાસવર્ડ ઇઝ રોંગ એવું તો આવ્યું છે, પણ હવે હું આને પેજને રિકોલ કરાવું છું તો પણ આ મેસેજ થઈ જતો નથી. જ્યારે પેજ છે એ રિફ્રેશ થાય છે અથવા તો રિકોલ થાય છે ત્યારે આ મેસેજ છે એ જતો રહેવો જોઈએ. તો એના માટે આપણે સેશનની અંદર જ્યારે આ વેલ્યુ છે એ ગેટ કરાવીએ છીએ અને પ્રિન્ટ કરાવી દઈએ છીએ, ધેન આફ્ટર જો એ વેલ્યુ છે એ સેટ હતી અને આપણે એને પ્રિન્ટ કરાવી દીધી છે, હવે આપણે એને રિમૂવ કરી નાખવી છે, તો આપણે લખશું અનસેટ. ધેન આફ્ટર આપણી જે વેલ્યુઝ છે એ વેલ્યુ, તો આપણે હવે એરે છે એ એરેની વેલ્યુ છે એને અનસેટ કરાવશું કે જેથી એ વેલ્યુ છે એ પાછી રીયુઝ ન થાય. સેવ અને રિફ્રેશ કરી અને ચેક કરીએ. તમે જોઈ શકો છો કે વેલ્યુ છે એ જતી રહી છે. ઇટ મીન્સ પેજ જ્યારે રિડાયરેક્ટ થઈને ફર્સ્ટ ટાઈમ આવશે ત્યારે આપને એ મેસેજ આપશે, તેના આફ્ટર આપને એ મેસેજ મળશે નહીં. યુઝર નેમ ઓર પાસવર્ડ ઇઝ રોંગ. હવે હું પેજને રિફ્રેશ કરું છું.
ઓકે, દેટ્સ ઇટ. આપણે જે ઓપરેશન પરફોર્મ કરાવવાનું હતું એ કમ્પ્લીટ ડન થઈ ગયું છે. તો આ રીતના તમે જો યુઝર છે એ યુઝર પાસવર્ડ અને યુઝરનેમ સાચો એન્ટર કરે છે તો એને તમારે નેક્સ્ટ પ્રોસેસમાં જ્યાં મોકલવાનું થાય છે ત્યાં તમે મોકલી શકો છો. અને જો એને કોઈ મેસેજ આપવાનો થાય છે તો તમે આ રીતના સેશનનો યુઝ કરી અને એ મેસેજ છે એ પાસ કરાવી શકો છો. ઓકે, હવે આપણે સાચો યુઝરનેમ પાસવર્ડ એન્ટર કરશું અને યુઝરને ડેશબોર્ડ ઉપર લઈ જશું. ઓકે, યુઝરનો ડેશબોર્ડ છે એ ઓપન થાય છે. હવે અહીંથી આપણે લોગઆઉટ માટેની પ્રોસેસ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે આ થીમની અંદર આપણે રાઇટ હેન્ડ સાઈડ યુઝરની પ્રોફાઇલ માટેનું પિક્ચર અને એનું નેમ દેખાડે છે. ત્યાં તમે ક્લિક કરશો એટલે સાઇન આઉટ માટેનું અને પ્રોફાઇલનું એક બોક્સ ઓપન થશે, ડાયલોગ બોક્સ. એમાં નીચે સાઇન આઉટ લખેલ છે. આ જે સાઇન આઉટ છે એ સાઇન આઉટ પર જ્યારે ક્લિક થાય છે ત્યારે આપણે યુઝરને લોગઆઉટ કરાવી દેવું છે. તો સાઇન આઉટના ક્લિક ઉપર આપણે લોગઆઉટની પ્રોસેસ કરવાની છે. તો એના માટેનું જે પેજ છે એ પેજ આપણે ફર્સ્ટ ઓફ ઓલ ઓપન કરાવીએ. જે પેજનું નામ છે dashboard.php. ત્યાં આપણે સાઇન આઉટનું જે બટન છે બટન સર્ચ કરશું. ઓકે, આ બટનના ક્લિક ઉપર આપણે અહીંયા logout.php નામની ફાઇલ છે ને કોલ કરાવશું. આપણી પાસે આવી કોઈ ફાઇલ બનેલી નથી તો આપણે એક નવી ફાઇલ ક્રિએટ કરાવશું જેનું નામ રાખશું logout.php. જનરલી આ ફાઇલની અંદર આપણે યુઝર છે યુઝરને લોગઆઉટ કરવા માટેનો કોડ છે લખવાનો થાય છે. તો યુઝરને લોગઆઉટ કરવા માટે થઈ અને આપણે એને સેશનની અંદર એની જે વેલ્યુઝ છે અથવા તો એનો જે સેશન ક્રિએટ થયું છે એ સેશનને આપણે ડિલીટ કરાવવું પડશે, ડિસ્ટ્રોય કરાવવું જોશે. તો ફર્સ્ટ ઓફ ઓલ સેશન ડિસ્ટ્રોય કરાવવા માટે સેશન સ્ટાર્ટ કરાવવું પડશે. તો ફર્સ્ટ લાઇનની અંદર સેશન અંડરસ્કોર સ્ટાર્ટ અને ધેન આફ્ટર સેશન અંડરસ્કોર ડિસ્ટ્રોય ફંક્શન. સેશન ડિસ્ટ્રોય ફંક્શન થશે એટલે કરંટ જે સેશન જે સિસ્ટમ સાથે કનેક્ટેડ છે, સર્વર સાથે જે કનેક્ટેડ સેશન છે અત્યારે એ સેશન ત્યાં એન્ડ થશે અને એ સેશનની અંદર રહેલા જેટલા પણ વેરિયેબલ્સ છે, જે પણ વેલ્યુઝ છે એ બધી ત્યાં ડિસ્ટ્રોય થઈ જશે. સેશન કમ્પ્લીટ થાય છે પછી યુઝરને આપણે લોકેશનની મદદથી પાછું રીડાયરેક્ટ કરશું index.php પેજ ઉપર કે જેથી એને પાછું આગળની પ્રોસેસ કરવા માટે લોગિન કરવું પડે. તો લોગઆઉટની પ્રોસેસ છે એ શોર્ટ અને સિમ્પલ છે. રિફ્રેશ, સાઇન આઉટ પર ક્લિક કરશું. તમે જોઈ શકો છો કે યુઝર છે ઇન્ડેક્સ પેજ ઉપર રીડાયરેક્ટ થઈ જાય છે. હવે અહીંથી આપણે જ્યારે લોગિન કરીએ છીએ અત્યારે યુઝર છે યુઝરનું કોઈ પણ પ્રકારની એક્ટિવિટી નહીં કરી શકે. શું કામ? તો કે લોગિન નથી. પણ આપણે જે કોડ કરેલો છે એ કોડની અંદર હજી એ કોડ છે એ કમ્પ્લીટ થયેલો નથી. શું કામે નથી? તો આપણે ચેક કરી શકીએ કે જો હું લોગિન કર્યા વગર ડાયરેક્ટ dashboard.phpને કોલ કરાવું છું તો પણ એ ઓપન થાય છે કે જે ન થવું જોઈએ. આપણે લોગિન ટ્રેડિશનલ એટલા માટે જ મૂકેલા છે કે યુઝર છે એ ડાયરેક્ટલી આ પેજ એક્સેસ ના કરી શકે. તો હવે આ જે પેજ છે એ પેજ યુઝર લોગિન થાય પછી જ એક્સેસ થઈ શકે. જો એવું કરવું હોય તો એના માટે થઈ અને આપણે આપણું જે ડેશબોર્ડ પેજ છે એ પેજની અંદર આપણે જે સેશનનો યુઝ કરીએ છીએ એ સેશનની મદદથી અહીંયા આપણે રિસ્ટ્રિક્શન મૂકી શકીએ છીએ કે યુઝર છે યુઝર જો સેશનની અંદર પોતાની વેલ્યુ સ્ટોર કરે છે તો આપણે એને ડેશબોર્ડનું પેજ છે એ શો કરાવવાનું થાય. તો આપણે આ પેજની અંદર પણ ફર્સ્ટ લાઇનમાં સેશન સ્ટાર્ટ કરાવશું. તેના આફ્ટર PHP કોડ લખશું અને એ PHP કોડની અંદર આપણે જે ઇન્ડેક્સ પેજમાં જે કોડ લખેલો છે એ જ આપણે ત્યાં કોપી કરશું. આપણે એવી કન્ડિશન આપેલી છે કે જો સેશનની અંદર એરર લોગિન હોય, એરર લોગિનને આપણે અહીંથી રિમૂવ કરવું જોશે. આપણે કરાવવું છે એવું કે યુઝર છે એ યુઝર જો સક્સેસફુલી લોગિન થાય છે તો ડેશબોર્ડ ઉપર આવે છે, પણ ડેશબોર્ડ ઉપર આવશે ત્યારે પણ સાથે એ સેશનના એરેનો યુઝ કરશે અને ત્યાં એ વન ડાયમેન્શનલ એરેમાં એક નેમ સ્ટોર કરાવશે કે જે યુઝરનું હશે. તો યુઝરનું નેમ આપણે ઓલરેડી ટેક્સ્ટ બોક્સમાં એન્ટર કરાવીએ છીએ જે છે $UNAME નામના વેરિયેબલમાં. જો યુઝરે જે નેમ એન્ટર કરેલું છે એ વેલિડ છે તો આપણે સેશનની અંદર એ યુઝર નામની વેલ્યુ છે યુઝરને જે વેલ્યુ છે એ વેલ્યુ ત્યાં સ્ટોર કરાવીએ છીએ. હવે આપણે ડેશબોર્ડની અંદર ચેક કરાવશું કે જો $સેશનની અંદર યુઝર નામનો જે એટ્રીબ્યુટ છે
યુઝર નામનો જે ઇન્ડેક્સ છે એ અવેલેબલ હોય, સેટ થયેલો હોય, તો યુઝર છે યુઝરને આ પેજ બતાડવાનું છે. તો આપણે લાસ્ટમાં જતા રહીએ છીએ અને ત્યાં એલ્સનો પાર્ટ છે એ આપણે મૂકશું. જો એવું નથી થતું તો આપણે યુઝરને હેડરની મદદથી લોકેશનમાં index.php પેજ પર રીડાયરેક્ટ કરશું. હવે આપણે આ પેજને ડાયરેક્ટલી વિધાઉટ લોગિન એક્સેસ કરવાની ટ્રાય કરીએ. તમે જોઈ શકો છો કે આપણે રીડાયરેક્ટ થઈ ગયા છે ઇન્ડેક્સ પેજ ઉપર. ઇટ મીન્સ હવે તમે યુઆરએલની અંદર ડાયરેક્ટલી એડ્રેસ આપી અને ડેશબોર્ડનું પેજ ઓપન કરી શકશો નહીં. જ્યાં સુધી યુઝર લોગિન નહીં થાય ત્યાં સુધી એને લોગિનના પેજ ઉપર જ રીડાયરેક્ટ કરવામાં આવશે. હવે આપણે ડેશબોર્ડ ઓપન કરવા માટે મસ્ટ બી સાચો યુઝરનેમ અને પાસવર્ડ જોશે. જો સાચો યુઝરનેમ પાસવર્ડ એન્ટર કરવામાં આવશે તો જ યુઝર છે એ યુઝર લોગિન થઈ શકશે. આપણે યુઝરનેમ અને પાસવર્ડ એન્ટર કરશું અને સાઇન ઇન બટન ઉપર ક્લિક કરશું. તમે જોઈ શકો છો કે ડેશબોર્ડનું પેજ છે ઓપન થાય છે. આપણે યુઝરનેમ પર ક્લિક કરી અને પાછું એકવાર લોગઆઉટ કરી જોઈએ. જ્યારે લોગઆઉટ કરીએ છીએ ત્યારે સેશન છે એ ડિસ્ટ્રોય થઈ જાય છે. તો હવે આપણે ડેશબોર્ડનું પેજ છે એ ડેશબોર્ડનું પેજ ઓપન કરવા માટે એ લોગિનના ક્રેડિશનલ માગશે. સો આ રીતે આપણે સેશનનો યુઝ કરી અને આપણે આપણા વેબસાઇટની અંદર યુઝર છે યુઝર પર એના સ્ટેટને મેનેજ કરાવી શકીએ છીએ અને યુઝર છે એ લોગિન થયા પછી નંબર ઓફ કયા પેજીસ એક્સેસ કરી શકશે અને ક્યાં નહીં કરી શકે એ પણ આપણે રિસ્ટ્રિક્શન મૂકી શકીએ છીએ. આઈ હોપ તમને સેશનનો કન્સેપ્ટ છે એ સમજાણો હશે. નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીએ ત્યારે આપણે ડેશબોર્ડની અંદર કસ્ટમાઇઝેશન કરી અને જે પણ વધારાનો કન્ટેન્ટ છે આપણે રિમૂવ કરશું અને જે કન્ટેન્ટ આપણે જોઈએ છીએ લાઈક મેનુ જે આપણે બનાવવા છે એ મેનુ બનાવી અને આગળને આપણે કેટેગરી અને અધર જે બધા ઓપરેશન છે એ આપણે કન્ટિન્યુ કરશું. થેન્ક યુ.